નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ડીજી એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં। આજે આપણે ભારતના ઇતિહાસ વિશેના એમસીક્યુ પ્રશ્નોની લેક્ચર સિરીઝમાં લેક્ચર નંબર 13માં અગત્યના 30 એમસીક્યુ પ્રશ્નો વિશે વાત કરીશું। આ તમામ પ્રશ્નો અગાઉ લેવાયેલી પરીક્ષાઓમાં પૂછાઈ ગયેલા છે અને આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી બની રહેશે। તો ચાલો શરૂ કરીએ। ઓકે, ક્વેશ્ચન નંબર 1 જોઈએ તો અષ્ટપ્રધાન મંડળ કોના સમયમાં કાર્યાન્વિત હતું? તો અષ્ટપ્રધાન મંડળ છે એ મરાઠા કાળ દરમિયાન છે અમલમાં હતું અને ખાસ કરીને શિવાજીના સમયમાં છે એ અમલમાં હતું। નેક્સ્ટ, મુગલ સામ્રાજ્યમાં ગેટ ઓફ મક્કા તરીકે કયું બંદર જાણીતું છે? તો મુગલ સામ્રાજ્ય વખતમાં જે સુરત બંદર છે એને ગેટ ઓફ મક્કા તરીકે ઓળખવામાં આવતું હતું, કારણ કે મક્કાની અંદર જે કોઈ પણ લોકો હજ માટે જતા હતા એ તમામે તમામ સુરત બંદરનો ઉપયોગ કરતા હતા। નેક્સ્ટ, મહાત્મા ગાંધી દ્વારા અસહકારનું આંદોલન કયા કારણથી પાછું ખેંચી લેવામાં આવેલ હતું? તો આપણે સૌ જાણીએ છીએ એના મુજબ જે ચૌરી ચોરાની અંદર જે હિંસાની ઘટનાઓ ઘટી હતી, આ કારણોસર મહાત્મા ગાંધીએ અસહકારનું આંદોલન છે એ પાછું ખેંચી લીધું હતું। નેક્સ્ટ, ગૌતમ બુદ્ધે લોકોને કઈ ભાષામાં ઉપદેશ આપ્યો હતો? તો ગૌતમ બુદ્ધે છે એ પાલી ભાષામાં છે એમનો ઉપદેશ લોકોને આપ્યો હતો। નેક્સ્ટ, આગળ જોઈએ તો 1938નું ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું અધિવેશન ક્યાં યોજાયું હતું? તો 1938નું ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું અધિવેશન ગુજરાતના હરિપુરામાં યોજાયું હતું અને એમના અધ્યક્ષ છે એ સુભાષચંદ્ર બોઝ હતા। નેક્સ્ટ, આગળ વધીએ એ પહેલાં જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને છે એ સબસ્ક્રાઈબ કરો અને આ તમામ પ્રશ્નોની પીડીએફ ફાઇલ તમારે જોતી હોય તો તમે અમારી ટેલિગ્રામ ચેનલ ડીજી એજ્યુકેશનમાં જોડાઈ શકો છો। તેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે। નેક્સ્ટ, આગળ વધીએ તો ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ એક્ટ કોના દ્વારા પસાર કરવામાં આવ્યો હતો? તો એ વખતે ભારત ઉપર અંગ્રેજોનું શાસન હતું અને ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ એક્ટ દ્વારા ભારત અને પાકિસ્તાન એમ બે ભાગ કરવામાં આવ્યા હતા અને આ કાયદો છે એ બ્રિટિશ સંસદ દ્વારા ઇંગ્લેન્ડની અંદર પસાર કરવામાં આવ્યો હતો। નેક્સ્ટ, મહંમદ ગોરી તેના કયા વિશ્વાસુ સરદારને ભારતનો વહીવટ સોંપી ગજની પાછો ફેર્યો હતો? તો મહંમદ ગોરી છે એ કુતુબુદ્દીન ઐબકને જે ભારતનો વહીવટ સોંપીને તે ગજની પાછો ફેર્યો હતો। નેક્સ્ટ, મૌર્ય વંશના કયા રાજા પ્રિયદર્શી તરીકે જાણીતા છે? તો આપણે સૌ જાણીએ છીએ એના મુજબ સમ્રાટ અશોક છે એ પ્રિયદર્શી તરીકે પણ જાણીતા છે। નેક્સ્ટ, ઈસવીસન 1400ના અરસામાં સલ્તનત કાળ દરમિયાન કયા રજવાડાના રાજકવિ શ્રીધર વ્યાસ દ્વારા રણમલ છંદ નામની કૃતિ રચવામાં આવેલ હતી? તો શ્રીધર વ્યાસ છે એ ઈડર રજવાડાના રાજકવિ હતા અને એમના દ્વારા રણમલ છંદ નામની કૃતિ રચવામાં આવી હતી। નેક્સ્ટ, ચંદ્રગુપ્ત બીજાએ પ્રાપ્ત કરેલ મહાન સિદ્ધિ કઈ છે? તો ચંદ્રગુપ્ત બીજાએ જે શક ઉપરનો વિજય મેળવ્યો હતો એ તેની મહાન સિદ્ધિ છે ગણવામાં આવે છે। નેક્સ્ટ, કઈ પ્રજાના આગમનથી ભારતને અનાનસ, પપૈયું જેવા ફળ અને દૂધી બટાકા જેવા શાકભાજીની ભેટ મળી હતી? તો જે ફિરંગી લોકો આવ્યા હતા એ તેમની સાથે આ અનાનસ અને પપૈયા જેવા ફળ તેમજ દૂધી અને બટેકા જેવા શાકભાજી છે એ સાથે લાવ્યા હતા। નેક્સ્ટ, આચાર્ય નાગાર્જુન કઈ પ્રાચીન વિદ્યાપીઠના આચાર્ય હતા? તો આચાર્ય નાગાર્જુન છે એ નાલંદા વિશ્વવિદ્યાલય અથવા તો વિદ્યાપીઠ જે હતી એમના આચાર્ય હતા। નેક્સ્ટ, નીચે દર્શાવેલ રાજનૈતિક સંસ્થાઓ અને તેના સ્થાપકની વિચારણામાં લઈને કયો વિકલ્પ સાચો નથી? તો તમને 4 જોડી આપેલી છે, એની અંદરથી જે પહેલો વિકલ્પ છે એ ખોટો છે, બાકીના જે વિકલ્પ છે એ સાચા છે। જોઈ લઈએ તો કે મદ્રાસ નેટિવ એસોસિએશન જે રાજનીતિક સંસ્થા હતી એના સ્થાપક જે છે એ સીબી મુદલિયાર નહીં પરંતુ જીએલ ચેટ્ટી હતા, એટલે આ વિકલ્પ છે એ સાચો થઈ જશે અને આમ જે ક્વેશ્ચન છે એ મુજબ ખોટો છે। નેક્સ્ટ, અમદાવાદ ટેક્સટાઇલ લેબર એસોસિએશન છે એની સ્થાપના મહાત્મા ગાંધી દ્વારા કરવામાં આવી હતી। બ્રિટિશ ઇન્ડિયન એસોસિએશન જે છે એની સ્થાપના દેવેન્દ્રનાથ ઠાકુર દ્વારા કરવામાં આવી હતી અને ફોરવર્ડ બ્લોક જે છે એની સ્થાપના સુભાષચંદ્ર બોઝ દ્વારા કરવામાં આવી હતી। નેક્સ્ટ, યુદ્ધો અને તેના વર્ષને યોગ્ય રીતે ગોઠવો। તમને 4 યુદ્ધના નામ આપેલા છે, એનું વર્ષ કયા વર્ષમાં આ યુદ્ધ થયું હતું એને યોગ્ય રીતે જોડીને સાચો વિકલ્પ પસંદ કરવાનો છે। તો આનો આન્સર થઈ જશે ડી, એટલે કે પાણીપતનું ત્રીજું યુદ્ધ છે એ 1761માં થયું હતું। પ્લાસીનું યુદ્ધ છે એ 1757માં થયું હતું। ત્રીજું કર્ણાટક યુદ્ધ જે છે એ 1756થી લઈને 1763 સુધી ચાલ્યું હતું અને
એંગ્લો ગુરખા વોર જે છે, જેને ગોરખા વોર તરીકે પણ ઓળખવામાં આવે છે, આ યુદ્ધ છે એ 1814 થી લઈને 1816 સુધી ચાલ્યું હતું. નેક્સ્ટ આગળ જોઈએ તો 1857ના વિપ્લવના અગત્યના સ્થળો અને તેના નેતાઓને યોગ્ય રીતે ગોઠવી સાચો વિકલ્પ પસંદ કરો. તો આનો આન્સર છે એ થઈ જશે સી, એટલે કે દિલ્હી જે છે એ વખતમાં 1857ના વિપ્લવ વખતે દિલ્હી જે છે એની નેતાગીરી છે એ બહાદુર શાહ જફર બીજા દ્વારા છે કરવામાં આવી હતી. લખનૌ જે છે એની નેતાગીરી છે બેગમ હજરત મહલ દ્વારા કરવામાં આવી હતી. ઝાંસીની અંદર છે રાણી લક્ષ્મીબાઈ અને બરેલીની અંદર છે એ ખાન બહાદુર ખાન દ્વારા છે એની લીડરશિપ કરવામાં આવી હતી. નેક્સ્ટ અગત્યના કમિશનો અને તેની વિષય વસ્તુને યોગ્ય રીતે ગોઠવો. તમને 4 કમિશનના નામ આપેલા છે, તો આનો આન્સર થઈ જશે એ, એટલે કે જે રીતે તમને આપેલા છે. આર્ટો કમિશન છે એ શિક્ષણ માટેનું હતું. કેમ્પબેલ કમિશન જે છે એ દુષ્કાળ માટે, દુષ્કાળની જે શું પરિસ્થિતિ છે એ જાણકારી મેળવવા માટેનું હતું. માન્સફિલ્ડ કમિશન જે છે એ ચલણ માટે હતું. એમિની કમિશન જે છે એ જમીન મહેસૂલ માટે હતું. તો આ રીતે છે એની જોડી બનશે. નેક્સ્ટ આગળ જોઈએ તો મહાનુભાવોના નામ અને તેમના ઉપનામને યોગ્ય રીતે ગોઠવો. તો આનો આન્સર છે થઈ જશે સી, એટલે કે અબ્દુલ ગફાર ખાન છે એમને સરહદના ગાંધી તરીકે ઓળખવામાં આવે છે. બાળ ગંગાધર તિલક છે એને લોકમાન્ય તિલક તરીકે ઓળખવામાં આવે છે. CR દાસ અથવા તો ચિત્તરંજન દાસ છે એમને દેશબંધુ તરીકે ઓળખવામાં આવે છે. અને લાલ બહાદુર શાસ્ત્રી છે એમને શાંતિદૂત તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ મુઘલ બાદશાહ અને તેને રિલેટેડ પ્રસંગ અથવા તો સ્થળને યોગ્ય રીતે ગોઠવો. તો આનો આન્સર જે છે એ થઈ જશે ડી, એટલે કે જે બાબર છે એ મુઘલ સામ્રાજ્યના સ્થાપક છે, જે આપણે સૌ જાણીએ છીએ. હુમાયું છે એને શેરશાહે તેમને યુદ્ધમાં છે હરાવેલ હતા. અકબર છે એનો જન્મ ઉમરકોટમાં થયેલ હતો અને જે ઉમરકોટ છે હાલમાં પાકિસ્તાનમાં આવેલું છે. ઔરંગઝેબ છે એમણે બીજાપુર અને ગોલકોંડા ઉપર વિજય પ્રાપ્ત કર્યો હતો. નેક્સ્ટ આગળ જોઈએ તો હુણોના આક્રમણનો સૌથી પહેલો સામનો કોણે કરવો પડ્યો હતો? તો હુણોના આક્રમણનો સૌથી પહેલો સામનો છે એ વિક્રમાદિત્ય છઠ્ઠા જે છે એમને કરવો પડ્યો હતો. નેક્સ્ટ જે પોતાને નાયબ એક ખુદાઈ એટલે કે ઈશ્વરનો પ્રતિનિધિ કહેતો હતો તે સુલતાન નીચે પૈકી કોણ હતો? તો આ સુલતાનનું નામ થઈ જશે બલબંત, કે જે પોતાને ઈશ્વરના પ્રતિનિધિ માનતા હતા. નેક્સ્ટ સ્વતંત્રતા સંગ્રામ દરમિયાનની સંસ્થાઓ અને તેના વિસ્તારને યોગ્ય રીતે જોડો. આનો આન્સર છે એ થઈ જશે સી, એટલે કે સ્વદેશી વસ્તુ સંરક્ષણ મંડળી જે છે એ અમદાવાદની અંદર છે સ્થાપનામાં આવેલી હતી, અથવા તો એનો વિસ્તાર અમદાવાદનો હતો. સ્વદેશી મિત્ર મંડળ જે છે એ બંગાળની અંદર આવશે. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ જે છે એ મુંબઈની અંદર આવશે અને ઝંડા સત્યાગ્રહ છે એ નાગપુરની અંદર થયો હતો. નેક્સ્ટ આગળ જોઈએ તો નીચેના પૈકી કયો આયોગ ભાષાકીય પ્રાંત સમિતિના નામે પણ જાણીતો છે? તો જે ધર આયોગ છે એને ભાષાકીય પ્રાંત સમિતિના નામે પણ ઓળખવામાં આવે છે અને ધર આયોગનું નામ એમના અધ્યક્ષ SK ધરના નામ ઉપરથી રાખવામાં આવેલું છે. નેક્સ્ટ આગળ જોઈએ તો જૈન ધર્મગ્રંથનું સાહિત્ય કયા નામે ઓળખાય છે? તો જૈન ધર્મગ્રંથનું સાહિત્ય હોય છે એને આગમના નામે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ અશોકના શિલાલેખો કઈ ભાષામાં લખાયેલા છે? તો અશોકના જે શિલાલેખો છે એ પ્રાકૃત, ગ્રીક અને અરમાઇક ભાષાની અંદર લખાયેલા છે. નેક્સ્ટ કયા મૌર્ય રાજા જૈન સંન્યાસી બન્યા અને શ્રવણ બેલગોળા મૈસૂર ખાતે મૃત્યુ સુધી ઉપવાસ કર્યા હતા? તો જે ચંદ્રગુપ્ત મૌર્ય હતા આ મૌર્ય રાજાએ જૈન સંન્યાસી છે એ બની ગયા હતા અંતમાં, અને છેલ્લે શ્રવણ બેલગોળાએ એમના મૃત્યુ સુધી છે એમને ઉપવાસ કર્યા હતા. નેક્સ્ટ આગળ જોઈએ તો સંતો અને તેમની ફિલસૂફી સાથે યોગ્ય રીતે જોડીને સાચો વિકલ્પ પસંદ કરો. તો આનો આન્સર છે થઈ જશે ડી, એટલે કે રામાનુજ જે છે એ વિશિષ્ટાદિત્ય ફિલસૂફીના મતલબ કે એમણે છે એ વિશિષ્ટાદિત્ય ફિલસૂફી આપી હતી. ચૈતન્ય જે છે એમને ગૌડી વૈષ્ણવ સંપ્રદાય છે એની સ્થાપના કરી હતી. શંકરાચાર્ય જે છે એમણે અદ્વૈત્ય ફિલસૂફી આપી હતી અને કબીરજી છે એ નિર્ગુણ ભક્તિ છે એના સંત હતા. નેક્સ્ટ આગળ જોઈએ તો હોમરૂલ ચળવળના નેતાઓને હોમરૂલ શબ્દ તેના જેવી જ કયા દેશની ચળવળમાંથી સ્વીકાર્યો હતો? તો હોમરૂલ ચળવળના જે નેતાઓ હતા એમણે હોમરૂલ શબ્દ છે એ આયર્લેન્ડની અંદર થતી આ જે હોમરૂલ ચળવળ છે એના જેવી ચળવળમાંથી છે એ લીધો હતો. નેક્સ્ટ આગળ જોઈએ તો નીચેના પૈકી કયું સમાચાર પત્ર ગાંધીજી દ્વારા સંપાદિત કરવામાં નહોતું આવતું? તો ગાંધીજી દ્વારા છે
એ વોઇસ ઓફ ઇન્ડિયા નામનું સમાચાર પત્ર છે એ સંપાદિત કરવામાં નહોતું આવતું. બાકીના જે છે ઇન્ડિયન ઓપિનિયન છે, યંગ ઇન્ડિયા છે અને હરિજન છે એ તમામે તમામ છે એ સમાચાર પત્રો ગાંધીજી દ્વારા છે સંપાદિત કરવામાં આવતા હતા. નેક્સ્ટ, બ્રિટિશ સરકાર ભારતની સરકારને તમામ સત્તા સોંપીને જૂન 1948 સુધીમાં ભારતમાંથી વિદાય લેવી એવી જાહેરાત ફેબ્રુઆરી 1947માં કોણે કરી હતી? તો આ જે જાહેરાત છે એ ઇંગ્લેન્ડના એ વખતના જે વડાપ્રધાન હતા ક્લેમેન્ટ એટલી એમના દ્વારા કરવામાં આવી હતી. નેક્સ્ટ, પૂર્વ મધ્યકાળમાં વિદ્યા અભ્યાસ માટેનું મહાન કેન્દ્ર કયું હતું? તો પૂર્વ મધ્યકાળમાં જે નાલંદા વિદ્યાપીઠ છે એ વિદ્યા અભ્યાસ માટેનું મહાન કેન્દ્ર હતું. નેક્સ્ટ, આગળ વધીએ તો ગાંધીજીની હત્યા કઈ તારીખે થઈ હતી? તમને ઓપ્શન અહીંયા આપેલા છે એ તમે જોઈ શકો છો. તો મિત્રો આ જે ક્વેશ્ચન છે એનો આન્સર તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ સ્વરૂપે જણાવવાનો છે. અને આ હતા આ ભાગના પ્રશ્નો. આશા રાખું છું કે ચોક્કસથી તમને નવા પ્રશ્નો વિશે માહિતી મળી હશે. જો તમને આ પ્રકારના વિડીયો પસંદ હોય તો વિડીયો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચેનલ છે સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ ફોર વોચિંગ. આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નવી માહિતી સાથે.